संथाल ऑल गुजरात इंटीग्रेटेड क्लासरूम सैटेलाइट ना माध्यम थी जोड़ती कड़ी एटले संथाल। नमस्कार दर्शक मित्रों, संधान ना कार्यक्रम में हूँ कुणाल पर आपनु हार्दिक स्वागत करूँ छू। छेल्ले आपणे फ्लैश में एनिमेशन ने एक नानू मूवी क्लिप तैयार कर्यु हतु, जेमा आपणे शेप ट्विन मोशन ट्विनो अने बीजा एक घणा टूल्स नो उपयोग थी आपणे आगळ शीख्या था, जेनो आजे आपणे आगळ वधारे एक मूवी क्रिएट करवानुं छे। तो आपणी कॉम्प्यूटर स्क्रीन पर फ्लैश चालू छे, जेमा हूँ छेल्ले जे मूवी क्लिप आपणे सेव कर्यु हतु तेने हूँ ओपन करीश अने तेमां आगळ आपणे बिल्डिंग्स ने बीजू वधारे जे कंई क्रिएट करवानुं छे ते आपणे क्रिएट करीए। हूँ फाइल में जाइने ओपन में जाइने हूँ छेल्ले जे फाइल आपणे सेव करी हती तेने हूँ ओपन करीश, जेनुं नाम छे सिटी डेवलपमेंट। आपणी समक्ष आ फाइल ओपन थई गई छे। तो हवे आपणे कंट्रोल एंटर करीने चेक करीए कि आपणे छेल्ले केटलुं बनाव्युं हतुं। तो दर्शक मित्रों, आ मूवी क्लिप्स में आपणे छेल्ले एक जमीन छे जे मोशन वडे नीचे थी ऊपर आवे छे, पछी आकाशनो रंग छे जे व्हाइट थी ब्लू थाय छे अने वरसाद पड़े छे, पछी जमीन में घास उगे छे तेमां थोड़ा झाड उगे छे, पछी एक बुलडोजर छे जे झाड बधा कापी दे छे। हवे आगळ आ मूवी में आपणे बिल्डिंग बनावशुं अने पछी कार बनावशुं, रोड बनावशुं अने तेमां आगळ वधारे एनिमेशन शीखीशुं। હવે અહીંયા આગળ બિલ્ડિંગ બનાવવા માટે હું એક લેયર એડ કરીશ અને તે લેયરમાં એક કી ફ્રેમ ઇન્સર્ટ કરીશ। કી ફ્રેમ ઇન્સર્ટ કર્યા બાદ જમીન દેખાય તેટલા માટે તેમાં એક ફ્રેમ એડ કરીશ અને આકાશ દેખાય તેટલા માટે તેમાં પણ એક ફ્રેમ એડ કરીશ। હવે આ લેયરમાં આપણે એક બિલ્ડિંગ બનાવવાની છે જે નાની હશે અને ધીરે ધીરે તે મોટી બિલ્ડિંગ થશે અને તેની નીચે એક વાદળ જેવું એવું ફરતું હશે મૂવી ક્લિપ, જેનાથી એવું થશે કે તે બિલ્ડિંગ ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યું હોય, તેનું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હોય તેવો આભાસ થશે, તેવું આપણે આજે બિલ્ડિંગ બનાવીશું। બિલ્ડિંગ બનાવવા માટે હું મૂવી ક્લિપ સિમ્બોલમાંથી ग्राफिक इंसर्ट करीश, जेनु नाम बिल्डिंग राखीशुं। त्यारबाद ओके पर क्लिक करीश तो आपणी समक्ष एक स्क्रीन ओपन थई जशे जेमां आपणे एक बिल्डिंग दोरीशुं। पण बिल्डिंग में परफेक्शन लावा माटे आपणे तेमां गाइडलाइन्सनो उपयोग करीशुं जेथी करीने बिल्डिंग आपणे परफेक्ट बनावी शकीए। ગાઈડલાઈનને હું રૂલર બારમાંથી ડ્રેગ કરીને ડ્રોપ કરું છું અને તેને ચોક્કસ સાઇઝની બનાવીશ અને પછી તેમાં એક બિલ્ડિંગ ડ્રો કરીશ। હવે રેક્ટેંગલ ટૂલને લઈશ, પછી તેમાંથી એક કલર ચૂઝ કરીશ કોઈ સારો બિલ્ડિંગને માટે, પછી તેની અંદર રેક્ટેંગલ ડ્રો કરીશ। હવે આ રેક્ટેંગલ દોરાઈ ગયું છે, તેમાં બિલ્ડિંગનો મેઇન ગેટ દોરવો પડશે તેમજ તેના કાચ પણ દોરવા મળશે। તો કાચ દોરવા માટે હું હજી વધારે ગાઈડલાઈનનો ઉપયોગ કરીશ જેથી કરીને કાચ તેની પરફેક્ટ જગ્યાએ આવી જાય।
दर्शक मित्रों हवे आप जोई शको छो के मैं एक गाइडलाइन्स ना उपयोग थी हवे हूँ आ बिल्डिंग में का बारी ने हूँ हवे बनाईश अने जुदा जुदा जगह तेने कॉपी पेस्ट करीने तेने एकदम परफेक्ट जगह मूकीश। तेना माटे हूँ एक लेयर एड करीश पछी ते लेयर में एक बारी दोरीश। बारीनो कलर सेम ज छे एटले आपणे तेनो कलर पण चेन्ज करवो पड़शे। तेनो कलर आपणे येलो राखीशुं त्यार पछी तेने ड्रॉ करीए। हवे आ लेयर टू में रहेली बारीने सिलेक्ट करीश। तेने कॉपी करीश अने पछी पेस्ट करीश तो तेनो बीजो एक काच बनी गयो छे जेने हूँ गाइडलाइन ने बीजी बाजूना पार्ट में मूकीश। हवे तमे जोई शको छो दर्शक मित्रों के गाइडलाइन की मदद थी मैं काच ने बन्ने परफेक्ट जगह मूक्या छे। आवी रीते हूँ बीजा ने बीजी बारी ने कॉपी करीश त्यारे पछी तेने नीचे नीचे एक पछी एक મૂકતો જઈશ। તો હવે બિલ્ડિંગની બારીઓ તૈયાર થઈ ગઈ છે હવે એક સરસ મજાનો નીચે આપણે દરવાજો મૂકીશું। તો દર્શક મિત્રો અહીંયા ગાઈડલાઇનની મદદથી જે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું તે એકદમ પરફેક્ટ લાગે છે। તેની મદદથી આપણે કોઈ મૂવી ક્લિપ્સ હોય અથવા કોઈ મોશન આપતા હોય કોઈને તો તેને પરફેક્શન લાવવા માટે આપણે ગાઈડલાઇનની હેલ્પથી તે મૂવીને આપણે એકદમ પરફેક્ટ બનાવી શકીએ છીએ। હવે હું સ્કીન વનમાં પાછો જતો રહીશ। ત્યાં જે આપણે છેલ્લે લેયર એડ કર્યું હતું તેનું નામ બિલ્ડિંગ આપીશ। હવે આ ફ્રેમ પર ક્લિક કરીને લાઇબ્રેરી પેનલમાંથી હું બિલ્ડિંગને ડ્રેગ એન્ડ ડ્રોપ કરીશ જે બિલ્ડિંગ સ્ટેજ ઉપર આવી જશે। સિલેક્શન ટૂલની મદદથી મેં બિલ્ડિંગને સિલેક્ટ કરીને તેની સાઇઝ ચેન્જ કરી। હવે બિલ્ડિંગને આપણે ગાઈડલાઇનના ઉપયોગથી તેની સાઇઝમાં પરફેક્શન લાવવા માટે તેને એક ચોક્કસ સાઇઝનું બનાવી દઈશું। હવે આ બિલ્ડિંગને આપણે મોશન આપીશું જેમાં બિલ્ડિંગ સૌપ્રથમ નાની હશે ત્યારબાદ તે ધીરે ધીરે મોટી થશે। બિલ્ડિંગને મોશન આપવા માટે સૌપ્રથમ મેં ફ્રેમ એડ કરી 20 ત્યાર પછી નીચે એક લેન ઇન્સર્ટ કરવા માટે તેના માટે પણ ફ્રેમ ઇન્સર્ટ કરીશ પછી તેમાં આકાશ દેખાય તેટલા માટે પણ ફ્રેમ ઇન્સર્ટ કરીશ। હવે બિલ્ડિંગને મોશન આપવા માટે હું સૌપ્રથમ રાઇટ ક્લિક કરીને ક્રિએટ મોશન કરીશ ત્યાર પછી ઇન્સર્ટ કી ફ્રેમ કરીશ। તો હજી આપણે જોઈ શકીએ છીએ કે બિલ્ડિંગમાં હજી કોઈ મોશન આપ્યું નથી। હવે તેની સાઇઝ આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપરથી
નાની કરીશું, જેથી કરીને તે બિલ્ડિંગ સૌપ્રથમ નાનું હશે સ્ટાર્ટિંગ પોઈન્ટમાં, પછી એન્ડ પોઈન્ટ પર જતાં જતાં તે મોટું થઈ જશે. સ્ટાર્ટિંગ પોઈન્ટ પર ક્લિક કરીને મેં આ બિલ્ડિંગને નાની કરી છે અને તેને છેક નીચે લઈ જઈશ અને ઝૂમ ટૂલના ઉપયોગથી હું ઝૂમ કરીને તેને વધારે નાની કરીશ, જેથી કરીને તે એકદમ પરફેક્ટ બનાવી શકાય. તો આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે છેલ્લી ફ્રેમમાં બિલ્ડિંગની સાઇઝ કમ્પ્લીટ એકદમ મોટી થઈ ગઈ છે, જ્યારે સ્ટાર્ટિંગ પોઈન્ટમાં તે એકદમ નાની છે. તો કંટ્રોલ એન્ટર કરીને આપણે મૂવીનો પ્રિવ્યૂ દેખીએ કે તે કેવું લાગે છે. હવે આપણે આગળ તેની નીચે એક એવું વાદળ જેવું બનાવશું જેનાથી તે હલતું જ રહેશે અને બિલ્ડિંગ ધીરે ધીરે ઉપર આવશે. તો તેના માટે એક મૂવી ક્લિપ લેવું પડશે, જેની અંદર આપણે ન્યૂ સિમ્બોલ કરીને મૂવી ક્લિપ અને ઓકે કરીશું. હવે અહીંયા ફરીથી હું ગાઈડલાઇનનો ઉપયોગ કરીશ અને એક લંબચોરસ જેવું બનાવીશ. હવે આ ગાઈડલાઇન રહી છે લંબચોરસ, તેની વચ્ચે હું બ્રશ ટૂલની મદદથી એક બ્રાઉન કલરનું માટી જેવા રંગનું હું રાઉન્ડ રાઉન્ડ કરીને એક ગ્રાફિક બનાવીશ. ત્યાર પછી આ લેયરમાં બીજી એક ફ્રેમ કી ફ્રેમ ઇન્સર્ટ કરીશ અને તે કી ફ્રેમ પર સિલેક્ટ કરીને ડિલીટ ક્લિક કરીશ, જેથી કરીને ફર્સ્ટ ફ્રેમમાં આપણને તે ગ્રાફિક દેખાશે, બીજી ફ્રેમમાં બીજું દેખાશે. બીજી ફ્રેમમાં હું બીજું ડ્રો કરીશ ગ્રાફિક. ત્યાર પછી બીજી એક કી ફ્રેમ ઇન્સર્ટ કરીશ અને ફરીથી ડિલીટ કી પ્રેસ કરીશ તો તે ગ્રાફિક ડિલીટ થઈ ગયું. તો દર્શક મિત્રો અહીંયા ત્રણ જુદી જુદી ફ્રેમ છે, જેમાં ત્રણ અલગ અલગ ગ્રાફિક છે, જેને હું એન્ટર કી પ્રેસ કરીને પ્લે કરીશ તો તે ફટાફટ માટીનું હલતું હોય તેવું લાગશે. હવે હું સ્કીન વનમાં જતો રહીશ, ત્યાર પછી આ મૂવી ક્લિપને બિલ્ડિંગના સ્ટાર્ટિંગ પોઈન્ટ પર મૂકીશું અને ત્યાં જ આપણે રાખીશું, જે અને તેમાં મોશન આપી દઈશું, જેથી કરીને તે મૂવી ક્લિપ ચાલુ રહેશે, જેનું તેનાથી એવું ભાસ થશે કે તે હલી રહ્યું છે અને બિલ્ડિંગ ડેવલપ થઈ રહી છે. એક નવું લેયર એડ કર્યું, તેનું નામ
બિલ્ડિંગ ટુ આપીશું. ત્યાર પછી બિલ્ડિંગનો જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે તેની એક્ઝેક્ટ ઉપર આપણે એક કી ફ્રેમ ઇન્સર્ટ કરીશું. પછી લાઇબ્રેરી પેનલમાંથી આપણા મૂવી ક્લિપને આપણે સ્ટેજ ઉપર લાવીશું ડ્રેગ એન્ડ ડ્રોપ કરીને. સિલેક્શન ટૂલની મદદથી તેની સાઇઝ બિલ્ડિંગની સાઇઝ જેટલી કરી દઈએ. અને તે ફ્રેમ તે લેયરમાં આપણે ક્રિએટ મોશન અને ઇન્સર્ટ કી ફ્રેમ કરીએ. હવે કંટ્રોલ એન્ટર કરીને મૂવી ચેક કરીએ આપણે થયું કે નહીં. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે નીચે જે મૂવી ક્લિપ આપણે રાખ્યું છે તે હલે છે અને બિલ્ડિંગ ડેવલપ થાય છે.